જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી અમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સરસ. વિનોદભાઈ ગજર સર્વપ્રથમ વૈષ્ણવ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. રમેશભાઈ ચાંગાની જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. જે આર વડાલિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. વિઠ્ઠલભાઈ રાદડિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. અશ્વિનભાઈ ભાલાડા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. લલિતાબેન અકબરી જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. કરશનભાઈ ભુવા, ગીતાબેન ભુવા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. શ્રી અમનાષ્ટક છે એમના રસપાનમાં. તો શ્રી અમનાષ્ટકનું રસપાન આપણે લગભગ વૈષ્ણવો 26 દિવસથી કરતા આવ્યા છીએ. આજે આપણો આ 27મો દિવસ છે અને 9મા શ્લોકની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. મનીષાબેન અઘેરા સ્વાગત છે. ધનસુખભાઈ જોશી સ્વાગત છે. શ્રી અમનાષ્ટકના રસપાનની અંદર આપણે અત્યાર સુધી 8 શ્લોકોની અંદર શ્રી મહાપ્રભુજીએ શ્રી અમનાજીની સ્તુતિ કઈ પ્રકારે કરી એ શ્રી ગુસાઈજી સમજાવી રહ્યા છે, દ્વારકેશજી સમજાવી રહ્યા છે, પુરુષોત્તમજી સમજાવી રહ્યા છે. એના દ્વારા આપણે બધા જાણ્યા છીએ, સમજ્યા છીએ, એમની કૃપાથી સમજ્યા છીએ. તો વૈષ્ણવો, આજે 9મા શ્લોકની અંદર શું ફલ છે એ પ્રાપ્ત થાય અને કઈ પ્રકારે છે યમનાષ્ટકનો પાઠ કરવો એ આપણે કાલે જોયું અને આગળ પણ અત્યારે જોઈ રહ્યા છીએ 9મા શ્લોકની અંદર. પવનભાઈ સખિયા સ્વાગત છે અને મનીષાબેન માકડિયા આપનું પણ સ્વાગત છે. રમેશભાઈ પટેલ સ્વાગત છે. તો વૈષ્ણવો, કાલે આપણે જોયું કે વારંવાર પ્રેમથી શ્રી અમનામાને યાદ કરી પ્રસન્ન ચિત્તથી આ સ્તોત્ર એટલે કે શ્રી અમનાષ્ટકનો અર્થ મનમાં વિચારતા વિચારતા આનંદપૂર્વક છે પાઠ કરવો મુદા શબ્દ ઉપરથી સમજાય છે. તો પઠતી પદની વ્યાખ્યા શ્રી ગોકુલનાથજીએ શ્રી સર્વોત્તમ સ્તોત્ર પરની એમની ટીકામાં કરી છે. ત્યાં તે સ્તોત્રના પાઠ અને જપ કરવાનું વિધાન છે. હવે પાઠ અને જપનો તફાવત બતાવતા શ્રી ગોકુલનાથજી આજ્ઞા કરે છે કે જ્યાં સુધી સ્તોત્ર કંઠસ્થ ન થાય ત્યાં સુધી મોટેથી તેનો પાઠ કરવો અને સ્તોત્ર કંઠસ્થ થયા પછી મનમાં તેનો જપ કરવો. પાઠ કરવો એટલે મોટા ઉચ્ચારણથી કરવો અને જપ કરવો એ મનમાં કરવાનો હોય. તો અહીં શ્રી મહાપ્રભુજીએ પાઠ કરવાની આજ્ઞા કરી છે. તો મનમાં જે જપ કરવાનો અને પાઠ કરવામાં છે ઉચ્ચાર સહિત અવાજ મોટો રાખીને કરવાનો. તેથી તેનો છંદોબદ્ધ ઉચ્ચ સ્વરે પાઠ કરવો એવો અર્થ થાય. પાઠ કરવો એટલે છંદોબદ્ધ ઉચ્ચ સ્વરે. તો જીભ પાઠ કરે, કાન તે સાંભળે અને બુદ્ધિ અર્થ વિચારે, હૃદય તે રસનો અનુભવ કરે. આંખો છે અને અંતઃકરણ છે એ સ્વરૂપને નિરખે. યમુનાજી છે એમના ચિત્રજી આપણી સમક્ષ હોય, આપણે પાઠ કરતા હોય તો આપણી આંખો અને અંતઃકરણ છે એ સ્વરૂપને નિરખે. કાનો દ્વારા આપણે જે કંઈ પાઠ કરી રહ્યા છે એ કાન પણ સાંભળે. તો આમ સર્વ ઇન્દ્રિયો દ્વારા પાઠમાં એકરૂપ થવાનું છે. તો અહીં શ્રી મહાપ્રભુજીએ શ્રી યમુનાજીને સુરસુતે કહ્યા. તો શ્રી યમુનાજી અલૌકિક સૂર્યમાંથી પ્રગટ થયા છે. તેથી શ્રી યમુનાજીના પિતા સૂર્યના ગુણ, યમુનાજીને છે એમાં એમના પિતાના ગુણો સૂર્યના ગુણો છે અને સૂર્ય સાથે એમની સમાનતા છે. તો બંનેની સમાનતા પણ આપણે વિચારી લઈએ. શ્રી ઇન્દિરા બેટીજીએ બંનેની સમાનતા નીચે પ્રમાણે બતાવી છે, જે આજે મેં 2 ફોટા દ્વારા તમને બધાને ફેસબુક ઉપર જોઈ શકાય એટલા અર્થે ફોટો શેર કરી દીધા છે.
અને ફોટામાં જેણે નથી જોયું એને આપણે સમજાવીએ છીએ, અને જેણે ફોટામાં જોઈ લીધું હશે એને બરાબર સમજાઈ જશે. ધર્મિષ્ઠાબેન ગોગધાની, પરશુગમભાઈ ભાલોડિયા, ગિરીશભાઈ અંટાળા, અશોકભાઈ દુધાત્રા, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો એક તો સૂર્ય અને છે શ્રી યમુનાજી, સૂર્ય સુતા યમુનાજી. હવે બંનેની અંદર શું સમાનતા છે એ આપણે એક પછી એક જોઈ રહ્યા છીએ. 10 સમાનતાઓ અહીં બતાવવામાં આવી છે. સૂર્ય છે એ તડકો અને ગરમી આપે છે, તો શ્રી યમુનાજી આપણને વિરહ તાપ આપે. સૂર્ય આપણને જીવન અને પ્રવૃત્તિ આપે છે, તો શ્રી યમુનાજી છે એ ભગવદીય જીવન આપે. અને સૂર્ય છે એ પ્રકાશ આપે, તો શ્રી યમુનાજી છે એ ભગવદ જ્ઞાન અને ભગવાનથી આપણે ભગવાનને છે એ ભાવનાથી ભજી શકીએ, તો ભાવનાથી હૃદયને છે એ પ્રકાશિત કરે છે, એટલે કે એ પણ પ્રકાશ છે એ ફેલાવે છે. નકુમભાઈ, શામજીભાઈ નકુમ, કૈલાસભાઈ કાલસરિયા, હેમાબેન શાહ અને હા પમીબેન, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. રજનીકભાઈ ચીખલિયા સ્વાગત છે. પ્રિન્સભાઈ સ્વાગત છે. તો સૂર્ય છે અંધકારનો નાશ કરે છે, શ્રી યમુનાજી છે એ જીવોના અજ્ઞાનનો નાશ કરે, અજ્ઞાન રૂપી અંધકારને દૂર કરે છે. સૂર્ય કમળો નો મિત્ર છે, કમળનો મિત્ર છે એ સૂર્ય, અને બંનેની પ્રીતિ છે એ નિર્દોષ અને નિસ્વાર્થ છે. તેમ શ્રી યમુનાજી ભગવાનમાં નિર્દોષ અને નિસ્વાર્થ પ્રેમ જગાડનારા છે. સૂર્ય કમળને ખીલવે છે, શ્રી યમુનાજી છે એ ભક્તોના હૃદય કમળોને ખીલવે છે. સૂર્ય છે એ સ્થિર હોવા છતાં એ ભ્રમણશીલ જણાય છે, તેમ શ્રી યમુનાજી શ્રી ઠાકોરજીની પાસે સ્થિર હોવા છતાં ભક્તોને માટે છે એ દોડી જાય છે, ભક્તો પાસે દોડી જનારા છે. સૂર્યમંડળમાં કોઈ પહોંચી શકતું નથી, તેમ શ્રી યમુનાજીને પણ ભક્તો સિવાય અન્ય જાણી શકતા નથી. સૂર્ય છે એ શક્તિદાયક છે અને શ્રી યમુનાજી કૃપા શક્તિ સ્વરૂપા છે. સૂર્ય સૌને સમાન રીતે તાપ પ્રકાશ આપે છે, તેમ શ્રી યમુનાજી પણ શરણસ્થ જીવો માટે કરુણા સાગર છે. આમ આવા સર્વસમર્થ કૃપા શક્તિ સ્વરૂપા ભક્ત વત્સલા શ્રી યમુનાજીને મહાપ્રભુજી કહી રહ્યા છે કે તમારા આ સ્તોત્રનો જે સદા આનંદપૂર્વક પાઠ કરે છે તેને નીચેના અલૌકિક ફળો તેમને પ્રાપ્ત થાય છે, તમે આપો છો. તો આ ફળોનો ક્રમ શ્રી ગોકુળનાથજીએ બતાવ્યો. સૌ પહેલા તો પાપો છે, દોષો છે એની નિવૃત્તિ થતા મોક્ષદાતા મુકુંદ ભગવાનમાં તેની સ્નેહાત્મિકા ભક્તિનો ઉદય થાય છે, અને જે ભક્તિ અત્યંત દુર્લભ છે. હેમાબેન ગુજરાતી, જગદીશભાઈ હિરપરા, હિનાબેન સોની, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે શ્રી યમુનાષ્ટકના રસપાનમાં. તો હરિરાયજી છે, શ્રી હરિરાયજી એ શું સમજાવે છે કે જેમ બ્રહ્મ સંબંધ દ્વારા સર્વ દોષો નિવૃત્ત થતા જીવ પ્રભુની સેવાનો અધિકારી બને છે, તેમ શ્રી યમુનાષ્ટકના પાઠથી જીવના સર્વ દોષો નિવૃત્ત થતા તે જીવ સ્નેહાત્મિકા ભક્તિનો અધિકારી બને છે. અને શાસ્ત્ર વચન છે કે હજારો વર્ષો સુધી તપ, ધ્યાન, સમાધિ આદિ કરવાથી જીવ નિર્દોષ બને છે, ત્યારે તેને કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત થાય છે. જે નિર્દોષતા મેળવવામાં હજારો વર્ષોની ઉગ્ર સાધના આવશ્યક છે, તે નિર્દોષતા શ્રી યમુનાજીની કૃપાથી કેવળ તેમના સ્તોત્રના પાઠ કરવાથી પ્રાપ્ત થાય છે. તો આ ફળ છે એ કઈ નાનું સૂનું નથી, આવું ફળ છે શ્રી યમુનાજી આપી રહ્યા છે આપણને. તો બોલો સર્વ કોઈ કે શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. દુધાતભાઈ, આપનું સ્વાગત છે. તો ગીતાજીમાં સ્વયં ભગવાનની આજ્ઞા છે કે જ્ઞાન રૂપી અગ્નિ બધા કર્મોને ભસ્મ કરી અને જીવને નિર્દોષ બનાવે છે.
જીવ છે એ ચેતન છે, શરીર છે એ જડ છે અને બંને અશુદ્ધ છે. તો બંને જ્ઞાનથી શુદ્ધ થાય છે. જય હો વિનોદભાઈ, સરસ. રીનાબેન કથિરિયા, સ્વાગત છે. તો જ્ઞાનનો માર્ગ પણ કલેશદાયક છે. જ્ઞાનથી આ બંને છે આપણા દેહ અને આત્મા છે એ શુદ્ધ થાય, પણ એ માર્ગ છે એ કલેશદાયક છે. જ્ઞાનરૂપી અગ્નિ સળગાવવાના 8 સાધનો છે: તપ, બ્રહ્મચર્ય, શમ, દમ, ત્યાગ, સત્ય, યમ, નિયમ. તો આજના સમયમાં બધા જીવો માટે જ્ઞાનનો માર્ગ સરળ નથી. આપણે તપ કરવા બેસી શકીએ, 10 મિનિટ આપણે ધ્યાનમાં બેસવું હોય તો નથી બેસી શકતા. યોગ માટે આપણે સમય નથી કાઢી શકતા. વ્યાયામ આપણે કસરત કરવી હોય તો નથી કરી શકતા. તે આપણે આ તપ કરી શકીએ, બ્રહ્મચર્ય પાડી શકીએ. તો આ તો આપણા માટે છે, આ જ્ઞાનનો માર્ગ છે એ આપણા માટે સરળ નથી. તો જીવોમાં અવિદ્યા, માયાનો સંબંધ થવાથી સૂક્ષ્મ વાસના રહેલી છે. તેથી જીવ સ્વભાવે દુષ્ટ છે. શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત રહસ્યમાં જીવના અને દેહના 5 પ્રકારના દોષો છે એ બતાવ્યા છે. એક તો સહજ દોષ હોય, પછી દેશ આપણા જે સ્થાનની અંદર હોય એ દેશને લાગતા હોય એ દોષો. કાળ, કયા આપણે કાલની અંદર છીએ તો એ કાલ જ દોષો હોય. પછી સંયોગ જ અને સ્પર્શ જ. આમાં બધા દોષો વિદ્યમાન હોય ત્યાં સુધી વૈષ્ણવો, આ દોષો હોય ત્યાં સુધી અંતરમાં ભક્તિ છે ને જાગતી નથી. અને પુષ્ટિ ભક્તિ માર્ગમાં મોટામાં મોટું પાપ, દોષ, ભગવાનથી વિમુખ રહેવું તે છે. તો ભગવાનની વિમુખતા 3 પ્રકારે થાય છે. સરસ. જય હો હેમાબેન, હિનાબેન, જય હો. સરસ, સારો પ્રતિસાદ આપ્યો છે આપે, ખૂબ જ સરસ. તો શું કીધું કે ભગવાનથી વિમુખ રહેવું ને એ આ પુષ્ટિ માર્ગની અંદર મોટામાં મોટો દોષ, પાપ છે. અને વિમુખતા છે ને એનાથી આવે તો વિમુખતા છે એ 3 પ્રકારે થાય. એક તો કાયિક, વાચિક અને માનસિક. તો કાયિક વિમુખતાની નિવૃત્તિ સેવાથી થાય છે અને વાચિક વિમુખતાની નિવૃત્તિ ગુણગાનથી થાય. સેવા કરીએ એટલે કાયિક વિમુખતા હોય એ દૂર થાય. પછી આવી રીતે આપણે ભગવદ્ ગુણાનુવાદ કર્યા કરીએ, ગુણગાન ગાયા કરીએ તો આપણી વાચિક વિમુખતા છે એ ન થાય. અને માનસિક વિમુખતાની નિવૃત્તિ સેવા સ્મરણમાં ચિત્ત પરોવાથી થાય. માટે આ સર્વ વિમુખતાઓ દૂર કરવા માટે દોષો દૂર કરવાની પ્રથમ જરૂર છે. માટે શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે સમસ્ત દુરિતક્ષયો ભવતી, આ પાઠ કરવાથી સર્વ પાપો નાશ પામે છે. મુકેશભાઈ અઘેરા, સ્વાગત છે. કરસનભાઈ, જય હો. અનિલાબેન, પરશુદ્ધમભાઈ, પ્રભુદાસભાઈ સોલંકી, આપ સર્વનું સ્વાગત છે. તો પછી ભવતી વૈ મુકુંદે રતિ, મુકુંદ ભગવાનમાં ચોક્કસ પ્રીતિ ભક્તિ થાય છે. પુષ્ટિ ભક્તિ પ્રેમ લક્ષણા સ્નેહાત્મિકા ભક્તિ છે. તો મન મલિન હોય, સકામ અને સ્વાર્થી હોય ત્યાં સુધી શુદ્ધ ને સ્નેહ છે એ સંભવતો નથી. શુદ્ધ સ્નેહ ન થઈ શકે. તો પ્રભુમાં સર્વતોધિક એટલે બધાયથી અધિક સુદૃઢ સ્નેહને ભક્તિ કહી છે. તો આવી ભક્તિ પ્રાપ્ત થવી એ જ માનવ જીવનનો પરમ પુરુષાર્થ છે. તો શ્રી યમુનાજી ભક્તિ મહારાણી છે. તેથી તેઓ શાસ્ત્ર રીતે દુર્લભતામાં એવી ભક્તિ સરળસ્થ જીવોને સહજ આપે છે. તો આ સ્તોત્રના પાઠનું આ બીજું ફળ છે. મુકુંદ એટલે મોક્ષદાતા. બીજો અર્થ થાય છે બીજો અર્થ છે મું, પછી એના અર્થમાં મુખ. તો કુંદ એટલે મોગરાની કડી, જેનું મુખ મોગરાની કડી જેવું છે તે. તયા સકલ સિદ્ધયો, પ્રથમ શ્લોકમાં બતાવેલી 4 સંયોગ અને 4 વિયોગ સિદ્ધિઓ
ભગવત સેવા ઉપયોગી દેહ પ્રાપ્તિ, તનુનત્વ અને ભગવદ લીલાના દર્શન, તે લીલાના રસનો અનુભવ અને સર્વાત્મ ભાવ પ્રાપ્ત થાય છે. શ્રી દ્વારકેશજીના મતે સકલ એટલે સર્વ કલાયુક્ત શ્રી ગોપીજન વલ્લભ શ્રી કૃષ્ણ સાથે રમણની સિદ્ધિ જેમને મળી છે તેવા ગોપીજનો સહિત શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય છે. આ ત્રીજું ફળ છે. અને મુરરી પુચ્છ સંતુષ્યતિ, અલૌકિક સિદ્ધિ અને ભક્તિ પામનારા જીવ પર શ્રી પ્રભુ પ્રસન્ન થાય છે અને ભક્તોના પ્રતિબંધો છે એ દૂર કરવાની ભગવાનની સહજ વૃત્તિ છે. એમ જણાવવા મૂરરીપુ પદનો પ્રયોગ થયો છે. મૂરરીપુની કથાથી આપણે સુપરિચિત છીએ, આપણે આગળ જોઈ ગયા. તો ચ પદથી સર્વ વ્રજ ભક્તોનો નિર્દેશ થાય છે એમ શ્રી હરિરાયજી અને શ્રી દ્વારકેશજી કહે છે. શ્રી ગુસાઈજી રાધા પ્રાર્થના ચતુશ્લોકીમાં આજ્ઞા કરે છે કે શ્રી રાધાજીની કૃપાથી જ શ્રી પ્રભુ કૃપાયુક્ત બને છે, જીવને પ્રાપ્ત થાય છે. તો કૃપયતી યદિ રાધિકા શેષ બાધા, તેથી કહ્યું કે હમારે માઈ શ્યામાજુ કો રાજ. તો પૃથ્વી પર શ્રી મહાપ્રભુજીની કૃપાથી શ્રી ઠાકોરજી મળે, નિત્ય લીલામાં શ્રી રાધિકાજીની અને શ્રી યમુનાજીની કૃપાથી શ્રી ઠાકોરજી મળે. તો પોતાના ગુણગાનથી આપણને જેટલી પ્રસન્નતા થાય તેના કરતા આપણા સ્નેહીના ગુણગાનથી આપણને વિશેષ પ્રસન્નતા થાય છે. તેમ સર્વ સ્વામિનીઓ અને વ્રજભક્તોના પ્રિયા શ્રી યમુનાજી છે. આથી શ્રી યમુનાજીના ગુણગાનથી શ્રી ઠાકોરજી સહિત સૌ વ્રજ ભક્તો અધિક પ્રસન્ન થાય છે. વ્રજ ગોપિકાઓ પ્રભુની મુરલી તરફ જેવો ઈર્ષાભાવ દાખવે છે તેવો ઈર્ષાભાવ તેઓ યમુનાજીનું ગુણગાન કરનાર ભક્તો તરફ રાખતા નથી. કારણ કે શ્રી યમુનાજીએ તે ગોપિકાઓમાં રહેલા કલીના દોષો નિવૃત્ત કર્યા છે. એમના કૃપાથી જ તેઓ છે એ પ્રભુને પ્રાપ્ત કરી શક્યા છે. અમરીશભાઈ છત્રાળા, જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, આપનું પણ સ્વાગત છે. તો શ્રી હરિરાયજી વાર્તા સાહિત્યના ભાવ પ્રકાશમાં આજ્ઞા કરે છે કે પુષ્ટિ માર્ગ વૈષ્ણવો દ્વારા જ ફલિત થાય છે. અર્થાત ભક્તો જ ભગવાનને મેળવી આપે છે. તેથી ભક્તોની પ્રસન્નતા અધિક આવશ્યક છે. ગોપીજનો પ્રસન્ન થતા શ્રી ગોપીજન વલ્લભ પણ પ્રસન્ન થાય છે. તો આ ચોથું ફળ છે. હવે પાંચમું અંતિમ ફળ બતાવે છે કે સ્વભાવ વિજયો ભવે. તો આ સ્તોત્ર છે એના પાઠથી જીવ પોતાના સ્વભાવ પર વિજય મેળવે છે. ટીકાકાર મહાનુભાવોએ સ્વભાવ પર વિજયના જુદા જુદા અર્થ કર્યા. પહેલો અર્થ એ છે કે શ્રી ભગવાનનો મોક્ષ આપવાનો સ્વભાવ શ્રી યમુનાજીએ બદલી અને તેમને ભક્તિદાતા બનાવ્યા. તો ભગવાનનો સ્વભાવ બદલનાર શ્રી યમુનાજી જીવોનો સ્વભાવ બદલે તેમાં શું આશ્ચર્ય? જે ભગવાનનો સ્વભાવ બદલી શકતા હોય એ ભક્તોને બદલી શકે ને. તો એવા યમુનાજી છે, એટલું સામર્થ્ય છે યમુનાજીમાં. હિનાબેન સેરઠિયા, બિપિનભાઈ ડોબરિયા, પાવતીબેન, ગોપાલભાઈ ઘુમલિયા, સ્વાગત છે સર્વ વૈષ્ણવોનું. બીજો અર્થ છે કે જીવ દુષ્ટ સ્વભાવવાળા છે, તેથી ભગવાનથી વિમુખ છે અને તેમને શ્રી યમુનાજી ઉત્તમ સ્વભાવવાળા બનાવી અને શ્રી ઠાકોરજીની સન્મુખતાવાળા કરે છે. જીવાત્માથી આનંદ અંશ તિરોધાન થવાથી તેનામાં જીવ ભાવ આવ્યો, તેથી તે ભગવદ અંશ અને ભગવત સેવક હોવાનું ભૂલી ગયો. અને આ બહિર્મુક્તા જીવનો મુખ્ય દોષ. આ જીવને આ સ્તોત્રના પારાયણથી દિનતાવાળો બનાવી અને ભગવત સન્મુખ કરે છે. બહિર્મુક્તાથી નિવૃત્તિ અપાવે છે અને સ્વભાવ છે આ બહિર્મુક્તાની નિવૃત્તિ એ સ્વભાવ વિજય. બહિર્મુક્તા છે એ દૂર થાય એને કહેવાય સ્વભાવ વિજય. તો
તો સ્વભાવ શબ્દ મનનો બોધક છે. લૌકિક વૃત્તિઓથી પરતંત્ર બનેલા મનને સ્વતંત્રતાપૂર્વક પ્રભુમાં જોડવું તે સ્વભાવનો વિજય કહેવાય. તો સ્વ એટલે કે જીવ અને ભાવ એટલે શ્રી કૃષ્ણની સેવા રૂપ સહજ ધર્મ. તો વિજય એટલે પરમ ઉત્કર્ષ. તો જીવમાં ભગવત સેવા રૂપ સહજ ધર્મનો ઉત્કર્ષ થાય, સેવામાં રુચિ છે વિશેષ વધતી રહે, તેનું નામ કહેવાય સ્વભાવ વિજય. તો વિજયનો બીજો અર્થ છે કે પરાવૃત્તિ અર્થાત પુનઃ પુનઃ સેવન. બીજા શબ્દમાં સંપૂર્ણ સેવા અધિકારની સિદ્ધિ અર્થાત માનસી સેવા રૂપ અલૌકિક સામર્થ્ય ફળ છે એની પ્રાપ્તિ થાય છે. વિજયનો ત્રીજો અર્થ છે વિભિન્ન વાસનાઓ અથવા મનોરથોની પૂર્તિ, ભગવદ સુખાર્થે વિવિધ મનોરથોમાં તત્પરતા થાય છે. અને શ્રી દ્વારકેશજી આ 6 અર્થ છે એ બતાવ્યા. તો હરિરાયજી સ્વભાવ વિજયના બીજા 2 અર્થ બતાવી રહ્યા છે કે જીવનો કામ ભાવરૂપ લૌકિક સ્વભાવ બદલાઈને સર્વાત્મ ભાવવાળો અલૌકિક બને છે અને સાત્વિક, રાજસ, તામસ જેવા લૌકિક ગુણો એ લીલામાં રસરૂપ અલૌકિક બને છે. અને દેહ છે, દેહ જીવમાં ભગવત ધર્મો પ્રવેશતા માનવ ભાવ આવે છે જે પુષ્ટિ માર્ગમાં દોષરૂપ છે, તેની નિવૃત્તિ દિનતાથી થાય છે. તો માનવ ભાવવાળા સ્વભાવનું દૈન્ય ભાવમાં પરિવર્તન એટલે સ્વભાવ વિજય. તો સ્વભાવ વિજય એટલે આવી રીતે આપણા સ્વભાવની અંદર જે ફરક આવે છે, જે રીતે આપણે આપણા સ્વભાવને બદલીએ છીએ, મહાપ્રભુજીની કૃપાથી, યમુનાજીની કૃપાથી જે સ્વભાવ બદલાય છે એ વાત આવી છે. રાજુભાઈ ડેડાનિયા સ્વાગત છે. તો વૈષ્ણવ શ્રી બાલકૃષ્ણ ભટ્ટ કહે છે કે સતત વેગવાળા શ્રી યમુનાજી વેણુનાદ સાંભળી અને સ્થિર થઈ ગયા. યમુનાજી વેતા વેતા સ્થિર થયા અને આમ શ્રી યમુનાજીનો સ્વભાવ પણ બદલાઈ ગયો છે. લૌકિક તરફનો મનોવેગ સતત પ્રભુમાં સ્થિર થાય તે સ્વભાવ વિજય. પ્રભુમાં સ્થિર થાય જે એને કહેવાય સ્વભાવ વિજય. આમ શ્રી મહાપ્રભુજીએ આ સ્તોત્રના પારાયણથી પ્રાપ્ત થનારા પંચામૃત સમાન 5 અલૌકિક ફળો છે એ બતાવ્યા. તો અહીંયા એક પ્રશ્ન થાય વૈષ્ણવો કે આ 5 ફળો મળશે એની ખાતરી શી? તો કોઈ પ્રમાણ ખરું એનું? શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે વદતિ વલ્લભ શ્રી હરે. શ્રી એટલે કે સ્વામિની, હરિ એટલે ભગવાન. શ્રી સ્વામિનીઓ સહિત શ્રી પ્રભુને પ્રિય અને સ્વીય એટલે કે વલ્લભ એવો હું વલ્લભ આ વાત કહું છું. એ જ મોટામાં મોટું પ્રમાણ છે. તો સ્વામીની સહિત શ્રી પ્રભુને જે પ્રિય છે એવા શ્રી મહાપ્રભુજી ખુદ કહી રહ્યા છે કે હું પોતે કહી રહ્યો છું, એ જ પ્રમાણ છે. તો શાસ્ત્રોમાં આપ્ત વાક્યને પ્રમાણ કહ્યું છે. શ્રી મહાપ્રભુજી આપણા આપ્તજન છે, તેથી તેમની આજ્ઞા જ આપણા માટે પરમ પ્રમાણ છે. તો શ્રી મહાપ્રભુજી, વૈષ્ણવો, તમને શ્રી મહાપ્રભુજી જે કહે છે એમાં કોઈ શંકા સંદેહ છે? એ એવું કહેતા હોય કે યમનાષ્ટકના આ પ્રકારે તમે પાઠ કરો તો આ 5 ફલો છે એ પ્રાપ્ત થાય, એવું શ્રી મહાપ્રભુજી કહી રહ્યા છે. તો એમાં એમના વચનમાં કોઈને સંદેહ ઉત્પન્ન થાય છે? તો શ્રી મહાપ્રભુજી ગોપીજનોના અને શ્રી ગોપીજન વલ્લભના અતરંગ હોવાથી તેમના હાર્દને સારી રીતે જાણનારા છે. તેથી શ્રી ઠાકોરજી શ્રી યમુનાજીના હૃદયનો વિચાર તેમનાથી વધુ સારી રીતે બીજું કોઈ બતાવી શકે તેમ નથી. માટે શ્રી મહાપ્રભુજીના વાક્યો છે એ પ્રમાણરૂપ છે.
તેમને અન્ય પ્રમાણોની આવશ્યકતા જ નથી અને શ્રી પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે મુદા એટલે આનંદ. આનંદ સહિત શ્રી મહાપ્રભુજીમાં નિષ્ઠાપૂર્વક અને સદા એટલે નિત્ય વિશ્વાસપૂર્વક આ સ્તોત્રનું પારાયણ કરવાથી આ શ્લોકમાં બતાવેલા પાંચે ફળો અવશ્ય પ્રાપ્ત થાય છે. તો આમ શ્રી યમનાષ્ટકનું વિવરણ પરિપૂર્ણ કરતા શ્રી ગોકુલનાથજી પોતાના નામનો ઉલ્લેખ ન કરતા તેમના પિતૃચરણ શ્રી ગુસાઈજીનું કર્તવ્ય બતાવે છે. ઇતિ શ્રી વિઠ્લેશ્વર વિરચિતા શ્રી યમનાષ્ટક વિવૃત્તિ સંપૂર્ણા. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી હરિરાયજી જય હો, જય વડલિયા. શ્રી હરિરાયજી પોતાની વિવૃત્તિ ટિપ્પણના અંતમાં 2 શ્લોકો કહે છે અને શ્રી આચાર્ય ચરણની કૃપાથી, પરમ કૃપાથી શ્રી પ્રભુચરણ શ્રી ગુસાઈજીની વિવૃત્તિ એમના પર મેં હરિદાસે આ ટિપ્પણી લખ્યું અને નિજ વંશમાં જન્મેલા પોતાના દાસ પર શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી પ્રસન્ન રહો. શ્રી યમુનાજી સહિત શ્રી હરિ પોતાના ભાવનું મને દાન કરો, એમ શ્રી હરિદાસ છે એ કહી રહ્યા છે. તો શ્રી પુરુષોત્તમજી એ પણ પોતાની વિવૃત્તિ એમ 2 વખત છે ગ્રંથનું નામ કે વિવૃત્તિના અંતમાં 1 શ્લોકથી આજ્ઞા કરે છે કે મારા બુદ્ધિજન્ય દોષોને કારણે મારાથી જે કંઈ અયોગ્ય કહેવાયું હોય તો મારા દોષોને ક્ષમા કરજો. કારણ શ્રી પ્રભુચરણની વિવૃત્તિ પરની મારી આ વિવૃત્તિ તેમના કૃપાબળથી જ લખાઈ છે. શ્રી ગુસાઈજીના કૃપાબળથી જ આ વિવૃત્તિ લખાઈ છે, એમ શ્રી પુરુષોત્તમજી કહી રહ્યા છે. તો આટલી દિનતા તેઓ પણ બતાવી રહ્યા છે વૈષ્ણવો. જય હો વિનોદભાઈ, વિજયભાઈ માથુકિયા, સ્વાગત છે. રમેશભાઈ ચાંગાની જય હો. તો શ્રી દ્વારકેશજી એમણે પણ આ ટીકા લખી છે, તો તેઓ શું કહી રહ્યા છે એ પણ જોઈએ. દિનેશભાઈ રાજાણી સ્વાગત છે. શ્રી દ્વારકેશજી તેમની ટીકા સુગમાન્ય બોધિની છે, એનો ઉપસાર છે એ 7 શ્લોકથી કરી રહ્યા છે અને તેમાં તેઓ શું કહે છે કે શ્રી મહાપ્રભુજી અને સ્વસ્વામી શ્રી ગોવર્ધનનાથજીની કૃપાથી શ્રી ગુસાઈજીની કૃતિ એવી આ વિવૃત્તિની ટીકા મારાથી પૂર્ણ થઈ છે. મેં જે કંઈ કહ્યું છે તે મારી સ્વલ્પ બુદ્ધિથી કહ્યું છે. તો નિજ વંશજ એવા આ દાસને શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી ક્ષમા કરે. શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી ગોવર્ધનનાથજીએ અંતઃકરણમાં બિરાજી અને મને શ્રી મથુરાનાથ પુત્રને આ કૃતિ રચવા પ્રેર્યો છે અને તેના દ્વારા મારી શ્રી કૃષ્ણ યમુનાના યુગલ સ્વરૂપમાં પ્રીતિ થાવો, એમ કહી રહ્યા છે. તો શ્રીનાથજીની સેવામાં નડતા મારા સર્વ પ્રતિબંધો નાશ પામો. એટલે તેઓ શ્રીનાથજીની સેવાના જ અભિલાષી છે એવું અહીંયા દર્શાઈ આવે છે. તો આ પ્રમાણે શ્રી યમનાષ્ટક સ્તોત્ર સર્વ પ્રકારના વિવરણ સહિત પરિપૂર્ણ થયું વાલા વૈષ્ણવો. ઇતિ શ્રીમદ વલ્લભાચાર્ય વિરચિતમ શ્રી યમનાષ્ટકમ સમાપ્તમ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. મનીષભાઈ ગદેથરિયા સ્વાગત છે. કરશનભાઈ બુઆ જય હો. તો વૈષ્ણવો આ જે કોરાટ મગનભાઈ સ્વાગત છે. આપણે અત્યારે જે યમનાષ્ટક જોયું એ યમનાષ્ટક શ્રી મહાપ્રભુજી રચિત છે. તો એવા તો ઘણા બીજા પણ યમનાષ્ટક છે એ પાછળથી એ રચાયેલા છે, આગળ પણ હતા. તો એ બધા છે અત્યારે આપણી પાસે ઉપલબ્ધ છે. પણ આપણા માટે તો સર્વાધિક શ્રી મહાપ્રભુજીએ જે યમનાષ્ટક બતાવ્યું છે એ ખૂબ જ સુંદર જ છે અને એમને જાણી લીધા પછી આપણે કદાચ બીજા કોઈ યમનાષ્ટકને ન જાણીએ તો પણ કદાચ ચાલશે. અત્યાર સુધીના સમયમાં છેલ્લે જે યમનાષ્ટક રચાયું છે વાલા વૈષ્ણવો, એ ઇન્દિરા બેટીજીએ છેલ્લે છે એ યમનાષ્ટક રચ્યું છે. ત્યાં સુધી આપણી પાસે યમનાષ્ટક છે અત્યારે આ પુસ્તકની અંદર જ છે. એ સિવાય શ્રી યમુનાજીની સ્તુતિ વંદના છે એ શ્રી ગુસાઈજીએ કરી છે યમનાષ્ટક પદીમાં, તે પણ આપણી પાસે ઉપલબ્ધ છે. તો
એ પછી દેવકી નંદનજી વિરચિત શ્રી યમનાષ્ટક છે એ પણ છે, અને યમના વિજ્ઞપ્તિ જે શ્રી હરિરાયજી વિરચિત છે એ પણ સુંદર છે, કે જેમાં લખ્યું છે કૃષ્ણામ કૃષ્ણ સમા કૃષ્ણ રૂપામ કૃષ્ણ રસાત્મિકામ કૃષ્ણ લીલામૃત જલામ કૃષ્ણ સંબંધ કારિણમ. એટલે શું કે શ્યામ શ્રી કૃષ્ણ જેવા શ્યામ સ્વરૂપ શ્રી કૃષ્ણચંદ્રની લીલા માટેના અમૃત જળવાળા અને શ્રી કૃષ્ણચંદ્રજીનો સંબંધ કરાવનારા આમ શ્રી યમને હું નમન કરું છું, એમ શ્રી યમુના વિજ્ઞપ્તિની અંદર શ્રી હરિરાયજી કહી રહ્યા છે. તો કૃષ્ણ પ્રિયામ કૃષ્ણ મુખ્ય રસ સંગમદાયિનીમ કૃષ્ણ ક્રીડાશ્રયામ કૃષ્ણ પદવી પ્રાપ્તિ કામપી. એટલે કે પ્રભુને વાલા, પ્રભુના મુખ્ય રસનો સંગમ દેનારા, પ્રભુને ખેલવાના ધામરૂપ અને પ્રભુના માર્ગનો બોધ કરનારા શ્રી યમુનાજીને હું નમન કરું છું. તો આ પ્રકારે ઘણી બધી વિજ્ઞપ્તિ છે, આ બીજી શ્રી હરિરાયજી વિરચિત છે, એમાં તેઓ શ્રી યમુનાજીને છે વંદન કરી રહ્યા છે, નમન કરી રહ્યા છે. તો આપણે જોયું કે આ જીવ છે એ યમુનાજીને નમન કરવા સિવાય બીજું કંઈ કરી શકે એમ નથી. એનામાં બીજું સામર્થ્ય શું છે આ જીવમાં? તો એ નમન પણ કઈ રીતે થાય કે યમુનાજીની કૃપા થાય ને તો જ આપણે યમુનાજીને નમન કરી શકીએ, નહીં તો આપણાથી નમન પણ ન થાય. તો આપણે સવિસ્તાર બધું જાણી ચૂક્યા વૈષ્ણવો અત્યારે. તો હંમેશા ક્યારેક પણ ભૂલાઈ જાય વૈષ્ણવો તો આ વિડીયો છે આપણા યુટ્યુબ ઉપર પડેલા જ છે. જ્યારે પણ ઈચ્છા થાય, યમુનાજીની કૃપા પ્રાપ્ત થાય ત્યારે અવશ્ય ફરી પાછા આ વિડીયો છે આપણે સાંભળીએ, અને વારે વારે સાંભળવાથી એમનું સ્મરણ થાય, કાન છે આપણા પવિત્ર થશે, આપણું અંતઃકરણ છે એ શુદ્ધ થઈ અને આપણી ભક્તિ છે પ્રભુમાં વધારશે. તો અવશ્ય પાછળથી પણ સાંભળજો. આપણા યમનાષ્ટક છે એમનું રસપાન અહીં પૂર્ણ કરીએ છીએ આજના દિવસે, અને આવતીકાલથી આપણે નવા પુસ્તકથી પરિચિત થઈશું, આનંદનો આવિષ્કાર. તો સર્વ વૈષ્ણવો કાલે પણ 2 વાગે રોજ બપોરે રોજની જેમ જ ઉપસ્થિત થઈ જજો. બપોરે 2 વાગે આવતીકાલથી આપણે આનંદનો આવિષ્કાર એ પુસ્તકોથી આપણે જાણકારી થઈશું. એના 4 ભાગ છે, એક પછી એક લઈશું, અવશ્ય પધારજો. તો આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. છેલ્લે એટલું જ કહીશ કે એકી સાથે આપણે શ્રી યમુનાજીના 41 પદો એમનું વાંચન કરતા કરતા યમુનાજીના ગુણગાન ગાયા. તો યમુનાજી છે એમની લીલા, યમુનાજીના સ્વરૂપ, એમના નામ અને એમના ગુણોનો શું મહિમા છે એ આપણે જાણ્યું. સાથે સાથે યમુનાષ્ટકની અંદર શ્રી મહાપ્રભુજી કઈ પ્રકારે સ્તુતિ કરી રહ્યા છે, યમુનાજીના ઐશ્વર્યો છે, સિદ્ધિઓ આપનારા યમુનાજી છે. તો પ્રભુ સમાન જેનામાં ગુણો છે, ગુણધર્મો છે, એનાથી પણ આપણે માહિતગાર થયા શ્રી મહાપ્રભુજીની કૃપાથી વૈષ્ણવો. તો આ બધી જ બાબતો આપણા માનસપટ ઉપર સદાય માટે રહે, અને આપણામાં યમુનાજી પ્રત્યેનો જે ભાવ અત્યારે જાગ્યો છે એ સતત એમાં વધારો થતો રહે. યમુનાજી આપ સર્વ પર કૃપા કરે અને પ્રભુમાં પ્રીતિ વધારે આપ સર્વ વૈષ્ણવોની પ્રભુ કૃપા બનાવી રાખે. શ્રી યમુનાજીની સદૈવ આપ સર્વ વૈષ્ણવો પર કૃપા રહે. અને આવતીકાલે આપણે ફરી પાછા ઉપસ્થિત થઈશું આપણે વલ્લભ ગુણાનુવાદ કરવા ઉપર. બરાબર વૈષ્ણવો? તો યમુનાજીની કૃપા થશે તો જ આપણે બધા છે આવી રીતે ગુણગાન કરી શકીશું. તો આવી જ કૃપા યમુનાજી બનાવી રાખે. શ્યામ સુંદર શ્રી યમને મહારાણી કી જય. સરસ. કિશોરભાઈ ધડુક આવી ચૂક્યા, ખૂબ સરસ. જ્યોત્સનાબેન ધામેચા, ઈલાબેન ઠુમર, જે.આર. વડાલિયા, જય હો, આભાર. હિનાબેન સોની, વિઠ્ઠલભાઈ, વિનોદભાઈ ગજર, જય હો.